saw in the first session that there are so many things that are special, which are precious, which are mentioned in the Bible. પહેલા ભાગમાં આપણે જોઈ ગયા કે બાઇબલમાં ઘણી બધી વાતો છે જે મૂલ્યવાન છે. Among all of them, our Lord, who is very precious to us, he stands out. અને આપણો પ્રભુ ઈસુ એ સર્વ કરતા સર્વથી શ્રેષ્ઠ અને મૂલ્યવાન છે. There is none who can be compared to our Lord. આપણા પ્રભુની સાથે સરખાવી શકાય એવું કોઈ નથી કે ક્યાંય નથી. There is none beside him. એના સિવાય બીજો કોઈ નથી. He is unique in this preciousness. તેના મૂલ્યમાં તે અજોડ છે. We thank God that he is precious to us. અને આપણે પ્રભુનો આભાર માનીએ તે આપણે સારું પણ મૂલ્યવાન છે. And that is because we have believed in him. એનું કારણ એ છે કે આપણે તેના પર વિશ્વાસ કર્યો છે. But those who have not believed in the Lord, પરંતુ જેઓ પ્રભુ પર વિશ્વાસ કરતા નથી, they would not know the value of the Lord at all. તેઓને પ્રભુનું મૂલ્ય હોતું નથી. Some who do not know the Lord, he may be like one of the gods. અને જેઓ પ્રભુને ઓળખતા નથી તેઓને માટે ઈસુ દેવોમાંનો એક છે. Or he may be known and admired as a great healer. કાં તો તે એક મોટો સાજો કરનાર એમ તેના વિશે કહેવાય. But not as precious. પરંતુ તેઓ તેને મૂલ્યવાન ગણશે નહીં. But to us who believe and who have put our trust upon him, he is very, very precious. પરંતુ આપણે જેઓએ પોતાનો વિશ્વાસ તેના પર મૂક્યો છે તેઓને સારું ખ્રિસ્ત અતિ અતિ મૂલ્યવાન છે. We saw two reasons why the Lord is precious to us. બે કારણ જોઈ ગયા શા માટે ખ્રિસ્ત આપણે સારું મૂલ્યવાન છે. First of all, he is precious because of his great love towards us. આપણે પ્રતિ એનો જે મહાન પ્રેમ તેને કારણે તે આપણે સારો મૂલ્યવાન છે. As we saw what manner of love this is. અને આપણે જોઈ ગયા તેમ આ કેવો પ્રેમ. There is no love compared to this love. આવા પ્રેમની તુલ્ય બીજો કોઈ પ્રેમ નથી. It is beyond every human love. અને સર્વ માનવી પ્રેમ કરતા પર એવો આ પ્રેમ છે. Then secondly we saw he is our precious savior who shed his precious young and holy blood for our sake. અને બીજી વાત આપણે જોઈ ગયા, આપણો તારનાર આપણે સારો મૂલ્યવાન છે કારણ કે તેણે પોતાનું જુવાન નિષ્પાપ રક્ત આપણા ઉદ્ધારને સારું વેવડાવ્યું. Even though he lived upon this earth, જો કે તે આ પૃથ્વી પર જીવ્યો, he lived without any sin. નિષ્પાપ રીતે જીવ્યો. But still he died in the place of a sinner. તેમ છતાંય પાપીના સ્થાને તે મર્યો. He stood between us and God. આપણી અને દેવની વચ્ચે તે ઉભો રહ્યો. We were here as sinners upon this earth. આપણે તો આ જગતમાં પાપીઓ તરીકે. And God is a righteous and a holy God. અને દેવ તો પવિત્ર અને ન્યાય દેવ. He cannot bear sin. એ પાપને સાખી શકતો નથી. He cannot ignore sin. એ પાપને ટાળી શકતો પણ નથી. And also the word of God says. અને દેવનું વચન એમ પણ કહે છે. The soul that sinneth, it should die. જે જીવ પાપ કરે તે માર્યો જાય. The wages of sin is death. પાપનો મુસારો મરણ છે. So what we deserved was punishment and then death. અને જેને યોગ્ય આપણે હતા તે એ છે કે શિક્ષા અને છેવટે મરણ. But he stood, he came in between, as our dear brother prayed, between God and the sinner. પરંતુ જેમ આપણા પ્રિય ભાઈએ પ્રાર્થના કરી તેમ ઈશ્વર અને માણસોની વચ્ચે તે ઉભો રહ્યો. Oh, who can do this for us? આવું આપણે માટે કોણ કરી શકે? That is why he is precious to the believer. માટે તે વિશ્વાસીને સારું મૂલ્યવાન છે. Then thirdly, ત્રીજી બાબત, the Lord also is a great restorer in our lives. પ્રભુ આપણા જીવનમાં મોટો પુનઃસ્થાપન કરનાર છે. Even though we believe and trust in him, જો કે આપણે તેના પર વિશ્વાસ કરીએ છીએ, even though our sins are forgiven, જો કે આપણા પાપ માફ થયા છે, and even though we have been washed and cleansed by the blood of the Lord Jesus Christ, અને જો કે આપણા પાપ પ્રભુ ઈસુના રક્તથી શુદ્ધ કરવામાં આવ્યા છે, we do tend to go astray. તેમ છતાંય આપણે ભૂલા પડી જઈએ છીએ. We do disobey the Lord. આપણે પ્રભુની આજ્ઞા તોડીએ છે. There are times we forsake the Lord. આપણે એવા સમયો આવે જ્યારે પ્રભુને છોડી દઈએ છે. Maybe because the Lord blesses us. કદાચ પ્રભુ આપણને આશીષ આપે. Because we are doing well in our studies and also in our jobs. કદાચ આપણને સારા નોકરીમાં આગળ વધીએ કે ભણતરમાં આગળ વધીએ. Then come the attractions and the temptation. અને ત્યારે પરીક્ષણો આવે છે. And the enemy also does not spare us. અને શત્રુ પણ આપણને છોડતો નથી. He always makes every attempt to withdraw us, bring us out of the fellowship with the Lord and the Lord's children. અને તે હંમેશા યત્નશીલ રહેશે કે આપણને પ્રભુથી અને પ્રભુના લોકની સંગતથી દૂર કરી નાખે. So sometimes we do part, depart from the fellowship and go astray. માટે કેટલીક વાર આપણે સંગતથી દૂર થઈ જઈએ છીએ અને આપણે આડે રસ્તે ચડી જઈએ છીએ. What does the Lord do at that time? તે સમયે પ્રભુ શું કરે છે? He shows how precious he is to us. તે સમયે તે આપણે સારું કેવા મૂલ્યવાન છે તે બતાવે છે. First of all, he is not willing that any should perish as we read in
સેકન્ડ પીટર ચેપ્ટર 3 એન્ડ વર્સ 9 બીજા પીટર 3:9 માં જેમ આપણે વાંચીએ છીએ કોઈનો નાશ થાય એવી તેની ઈચ્છા નથી એ પહેલી વાત ધ લોર્ડ ડઝ નોટ લાઈક ધ ડેથ લાઈક ધ ડેથ ઓફ ધ સિનર અને પ્રભુને પાપીનું મરણ પસંદ નથી હી ડઝ નોટ વોન્ટ ધ સિનર ટુ પેરિશ ઇન હિઝ સિન ધ વર્ડ ઓફ ગોડ સેઝ દેવનું વચન એમ કહે છે પાપી તેના પાપમાં મરે એવું ઈશ્વર ચાહતા નથી આફ્ટર વી આર ફોરગિવન ઓફ અવર સિન અને આપણને આપણા પાપ માફ થાય પછી ઇવન ધો વી ગો અવે ફ્રોમ હિમ જો કે આપણે તેનાથી ભટકી જઈએ એન્ડ ઇવન ધો વી ડિસઓબે હિમ અને જો કે એની આજ્ઞા તોડીએ બટ સ્ટીલ હી કમ્સ આફ્ટર અસ તેમ છતાંય તે આપણો પીછો કરે છે દેટ્સ વેર વી સી થર્ડલી હિઝ પ્રેશિયસનેસ અને માટે એ આપણે સારું મૂલ્યવાન છે એનું ત્રીજું કારણ છે ડેવિડ ધ મેન ઓફ ગોડ હી ન્યુ ધેટ વેરી વેલ ઈશ્વર જન દાઉદ આ વાત જાણતો હતો એન્ડ ધેટ ઇઝ વાય ઇન સામ 23 એન્ડ વર્સ 3 સેઝ માટે ગીત 23 ને 3 માં તે કહે છે નોટિસ ધ ટેન્સ ધેર અને ત્યાં જે કાળ વપરાયો છે તેને જુઓ હી ડઝન્ટ સે હી રેસ્ટોર્ડ માય સોલ તે એમ નથી કહેતો તેણે મારા આત્માને તાજો કર્યો છે નોટ ડઝ હી સે હી વિલ રેસ્ટોર માય સોલ કે તે મારા આત્માને તાજો કરશે ધેટ ઇઝ ઓલસો ટ્રુ એ પણ ખરી વાત છે બટ હી સેઝ ઇન ધ પ્રેઝન્ટ કન્ટિન્યુઅસ ટેન્સ હી રેસ્ટોરેથ માય સોલ પરંતુ ચાલુ વર્તમાન કાળમાં તે કહે છે તે મારા જીવને તાજો કરે છે He never gives up with us. તે આપણને મૂકી દેતો નથી. He never forsakes us. તે આપણને છોડી દેતો નથી. He goes after us to do this work of restoration in our lives. આપણને પુનઃસ્થાપિત કરવાના કામને માટે તે આપણી પાછળ લાગુ રહે છે. He is not only our redeemer. ન કેવળ તે આપણો ઉદ્ધારકર્તા છે. He is also time and again our restorer. પણ ફરી અને ફરી આપણને પાછો સ્થાપનાર પ્રભુ છે. This is what we see classically exemplified in the parable in Luke's gospel chapter 15 luke na 15th adhyay ma bahu sundar evo je drashtan che tema aa vaat saaf karai che the shepherd was a restorer ane je gheta palak te punasthapit karnar was the sheep that went astray ghetu aadu gayu the shepherd did not drive it away ane palake tene haaki kaadyu nahi the shepherd did not ignore it ane palake tene taaliyu nahi That's why he went after it. માટે તે તેની પાછળ ગયો. But even though the sheep had gone astray, જો કે ઘેટું ખોવાઈ ગયું, what did this loving shepherd do? આ પ્રેમાળ પાળકે શું કર્યું? What did this loving God do? આ પ્રેમાળ પ્રભુએ શું કર્યું? For you and in your case and my case, મારા અને તમારે માટે, the shepherd went after that sheep until he found it. જ્યાં સુધી આ ઘેટું તેને ના મળ્યું ત્યાં સુધી તે તેની પાછળ લાગ્યો. We do not know how far he went. કેટલે દૂર તે ગયો તે આપણને ખબર નથી. How long the distance was? અને કેટલું અંતર આપણને ખબર નથી ઓનલી વન થિંગ વી નો એક વાત આપણે જાણીએ છીએ વેન્ટ આફ્ટર ઇટ અનટિલ હી ફાઉન્ડ ઇટ જ્યાં સુધી તે ના જડ્યું ત્યાં સુધી એની પાછળ લાગ્યો વાય ચા માટે એઝ વી સો ઇન ધ બિગિનિંગ ધીસ મોર્નિંગ જેમ આરંભમાં આપણે સવારે જોયું વી આર પ્રેશિયસ ટુ હિમ આપણે તેને સારું મૂલ્યવાન છીએ વી આર ઓનરેબલ ટુ હિમ આપણે તેને માટે સન્માન પામેલા છીએ વી આર વેલ્યુએબલ ટુ હિમ આપણે તેને માટે કિંમતી છીએ ઇન ધીસ વર્લ્ડ વી મે નોટ બી ઓફ એની વેલ્યુ ઓર વર્થ to anyone આ જગતમાં કોઈને માટે આપણે કિંમતી ના હોઈએ but not so to our lord પણ પ્રભુ માટે એમ નથી we are very valuable and very precious આપણે પ્રભુને માટે અતિ કિંમતી છીએ that is why he the shepherd went after the sheep માટે પાળક ઘેટાની પાછળ ગયો that is how he goes after us comes after us even though we go away from him માટે જો કે એનાથી આપણે ભટકી જઈએ તો પણ તે આપણી પાછળ પાછળ આવે છે એન્ડ વી નો વોટ ધ શેપર્ડ હઝ ડન અને પાળકે શું કર્યું ઓ વેરી લવિંગલી હી બ્રોટ ઇટ હોમ અને બહુ પ્રેમથી તેને ઘરે પાછું આણ્યું હી ડીડ નોટ ગેટ એંગ્રી વિથ ધ શીપ અને ઘેટા પર તે ગુસ્સે ભરાયો નહીં હી ડીડ નોટ પનિશ ધ શીપ એ ઘેટાને શિક્ષા કરી નહીં હી ડીડ નોટ ડ્રેગ ઇટ ઓલ ધ વે હોમ અને આખા રસ્તે એને ઘસડ્યું નહીં ઇવન ઇફ હી હેડ ડન ધેટ ધેર ઇઝ નથિંગ રોંગ ઇન ઇટ જો એમ કર્યું હોત તો એમાં ખોટું કશું જ નહોતું ધ શીપ ફૂલી ડિઝર્વ્સ ધેટ પનિશમેન્ટ અને એ ઘેટું એ શિક્ષાને યોગ્ય હતું ધ શીપ ડિઝર્વ્સ ધ રિબ્યુક ઓફ ધ શેપર્ડ અને પાળક એ ઘેટાને ધમકાવે તેને તે યોગ્ય હતું ધ શેપર્ડ હેઝ એવરી રાઈટ ટુ ગેટ એંગ્રી ઓન ધ શીપ અને પાળકને તે ઘેટા પર ગુસ્સે થવાનો પૂરો હક હતો બટ વોટ ડીડ ધ શેપર્ડ ડુ પણ પાળકે શું કર્યું સી હિઝ લવ એનો પ્રેમ જુઓ સી હાઉ પ્રેશિયસ ધ શીપ ધ લોસ્ટ શીપ ઇઝ ટુ ધ શેપર્ડ અને આ પાળક માટે ખોવાયેલું ઘેટું કેટલું કિંમતી છે તેને આપણે જોઈએ છે ધેટ હી ઇઝ પુટિંગ ઇટ અપોન હિઝ શોલ્ડર એના ખભે તેને ઉંચકી લીધું કેરિંગ ઇટ ઓલ ધ વે હોમ અને આખા રસ્તે એને ઉંચકી લીધું ધ શેપર્ડ હઝ ગોન ઓલ ધ વે વોકિંગ ફોર ધ શીપ અને પાળક આખા રસ્તે ચાલતો ગયો હી હેઝ નોટ ડન એની મિસ્ટેક એણે તો કોઈ ભૂલ કરી નહોતી ઇટ ઇઝ ધ શીપ વિચ વેન્ટ અસ્ટ્રે ઘેટું ખોવાઈ ગયું બટ લુક એટ ધ શેપર્ડ પણ પાળકને જુઓ વેરી લવિંગલી બહુ પ્રેમથી વેરી પેશન્ટલી અને ધીરજથી વિથ ગ્રેટ ડિઝાયર અને મોટી ઈચ્છા સાથે નોટ વિલિંગ ધેટ શીપ ઓલસો શુડ નોટ બી લોસ્ટ વન શીપ શુડ નોટ બી લોસ્ટ એ
એક પણ ઘેટું ખોવાય એવી તેની ઈચ્છા નહોતી. Went all the way there. એ સર્વ રસ્તે ચાલ્યો. Isn't the shepherd tired? શું બાળકને થાક લાગ્યો નહીં? Would he not be hungry? શું એને ભૂખ લાગી નહીં હોય? Where will he have the strength to carry that sheep all the way home? તો આ ઘેટાને ઉંચકીને ચાલવાની શક્તિ ક્યાં હોય એની પાસે? What is there? It is not a lamb that was lost. યાદ રાખીએ, હલવાન ખોવાઈ ગયો નહોતું. It is a sheep that was lost. પણ ઘેટું ખોવાયેલું હતું. Had gone to the Middle East, જો તમે મધ્ય પૂર્વના દેશોમાં જાઓ, you can see how strong and how bulky the sheep are. તો પેલેસ્ટાઇન દેશમાં જે ઘેટા કેટલા તગડા હોય છે તે તમે જોશો. They will not weigh less than 15 to 17 kgs. 15 થી 17 કિલો એમનું વજન ઓછામાં ઓછું. And imagine the shepherd putting it upon his shoulder. અને વિચાર કરો કે બાળક પોતાના ખભે તેને ઉંચકી લે છે. He is already tired. તે તો થાકેલો છે. He is already weak. અને તે નિર્બળ છે. He is already hungry. તે ભૂખ્યો છે. But what is he doing? પણ તે શું કરે છે? Carrying it all the way home. અને આખે રસ્તે ખભા પર ઉંચકીને ચાલે છે. You ask the shepherd. જો તમે બાળકને પૂછો, boy, why are you doing this? અરે શા માટે તમે આવું કરો છો? You are already tired. તમે થાકેલા છો. Where are you going? તમે ક્યાં જાવ છો? Oh, I have to go far away. મારે home. મારે દૂર ઘરે જવાનું છે. How far is it? કેટલું દૂર? 10 kilometers. 10 kilometers. You want to carry it all the way? આખે રસ્તે ઉંચકીને ચાલશો? Why don't you make it walk it walk along you? અરે તમારી સાથે ચલાવો એને. But the shepherd says. બાળક કહેશે, no, I cannot do that. ના, હું કરી શકતો નથી. My sheep is tired. મારું ઘેટું થાકેલું છે. My sheep has no strength. મારા ઘેટાને શક્તિ નથી. My sheep is hungry. મારું ઘેટું ભૂખ્યું છે. I will not allow it to walk. હું એને ચાલવા નહીં દઉં. And the shepherd says. અને બાળક કહે છે, this disobedient sheep. આ અનાજ્ઞાંકિત ઘેટું. The sheep that has gone astray. અને જે આડે રસ્તે ગયેલું ઘેટું. It is my precious sheep. એ મારું મૂલ્યવાન ઘેટું છે. What a love this is. આ કેવો પ્રેમ. We cannot understand this love. આ પ્રેમ આપણે સમજી શકતા નથી. We cannot understand this sacrifice. અને આ બલિદાનને સમજી શકતા નથી. Those of us who believe he is precious. આપણામાંના જેઓ વિશ્વાસ કરનારા છે તેઓને માટે તે મૂલ્યવાન છે. How precious is he? એ કેટલો મૂલ્યવાન છે? As precious as this restoring shepherd. અને આ પુનઃસ્થાપિત કરનાર બાળકના જેટલો મૂલ્યવાન. Oh, he brought it all the way home. અને આખે રસ્તે એને ઘરે લાવ્યો. No regret. અને કોઈ દુઃખ નહીં. No anger. કોઈ ગુસ્સો નહીં. Even though he is tired and hungry. જો કે તે ભૂખ્યું અને દુઃખી છે. Because the sheep is precious. He brought it all the way home. અને તે મૂલ્યવાન ઘેટું હોવાને કારણે તે એને ઘરે લઈ આવે છે. Hasn't he done this in your life? મારા જીવનમાં પ્રભુએ આવું કર્યું નથી? He has done it in my own life. એણે મારા જીવનમાં એમ કર્યું છે. Many a times I have gone astray. ઘણી વાર હું આડે રસ્તે ગયો. I left the Lord. મેં પ્રભુને છોડ્યા. I forsook the Lord. મેં પ્રભુને ત્યાગી દીધા. He would not forsake me. પણ તે મને ત્યાગે તેણે મને ત્યાગ્યો નહીં. He would not leave me. તેમણે મને છોડ્યો નહીં. He will not discard me. અને મને એમણે ફેંકી દીધો નહીં. Man may do that. માણસ એમ કરે. My own relatives may do that. મારા પોતાના સગા તેમ કરે. My parents could have done that. મારા માતા પિતા એમ કરી શકે. But not the one who is precious to me. પણ જે મારે માટે મૂલ્યવાન તે એમ કરી શકતો નથી. He goes after me. તે મારી પાછળ પાછળ આવે છે. Maybe today you are also in the condition of the sheep. શક્ય છે આજે પણ તમે આ ઘેટા જેવી સ્થિતિમાં છો. You are not in the fold of the Lord today. તમે આજે પ્રભુના વાડામાં નથી. John's Gospel chapter 10. યોહાનના 10મો અધ્યાય. Verse 16 the Lord says. અને 16મી કલમમાં પ્રભુ કહે છે, other sheep which do not belong to this fold. મારા બીજા ઘેટા પણ છે જે આ વાડામાંના નથી. This fold, notice that word, this fold. આ વાડો એને યાદ રાખ્યો. That speaks about the fold of the Lord, the great shepherd. એ તો મહાન બાળકનો વાડો છે. The fold of the one who is precious to us. જે આપણે માટે મૂલ્યવાન છે તેનો વાડો છે. The fold where to that shepherd we are also precious. અને એ વાડામાં આપણે પણ તેને માટે મૂલ્યવાન છીએ. Maybe today you are not in that fold. શક્ય છે આજે તમે તે વાડામાં નથી. You have come away from that fold. એ વાડામાંથી બહાર નીકળી ગયા છો. You are heading elsewhere from that fold. અને એ વાડામાંથી બીજે કંઈ જઈ રહ્યા છો. That's why you have lost your joy. માટે તમે આનંદ ખોઈ બેઠા છો. That's why you have lost your peace. તમારી શાંતિ ચાલી ગઈ છે. Your life is troubled and disturbed today. આજે તમારું જીવન હેરાન થયેલું અને ખલેલ પહોંચેલું છે. Why don't you turn to this one who is precious? શા માટે જે મૂલ્યવાન છે તેના તરફ ફરતા નથી? Oh, you are so precious to him. તમે એના માટે એટલા મૂલ્યવાન છો. Even though nobody may bother about you. કદાચ બીજા કોઈને તમારા વિશે પડી ના હોય. He is bothered about you. તેને તમારી ચિંતા છે. He is concerned about you. તેને તમારી કાળજી છે. He is careful about you. તે તમારા વિશે ચિંતાતુર છે. He has come all the way in search of you. તે તમને શોધતા આવેલો છે. This is a precious savior. આ છે મૂલ્યવાન તારનાર. This is a precious shepherd. આ છે મૂલ્યવાન પાળક.
Now supposing you ask the sheep also one question. હવે ધારો કે ઘેટાને પણ એક પ્રશ્ન તમે પૂછો. Where did you go? તો ક્યાં ગયેલો? What happened to you? તને શું થયું? How come you are back here? અને પાછું કેવી રીતે આવ્યું? Maybe the other sheep would have asked them. કદાચ બીજા ઘેટા એને પૂછ્યું હશે. Supposing they asked him. અને ધારો કે પૂછ્યું હોય. What happened to you, Samuel? અરે જો સેમ્યુએલ ભાઈ શું થયું? Where did you go? ક્યાં ગયા હતા? Oh, the shepherd went after you. અને બાળકને તમારી પાછળ આવવું પડ્યું. What did he do to you? એને તમને શું કર્યું? You know what the sheep will say? ગેટુ શું કે? My shepherd is precious to me. મારો બાળક મારા માટે મૂલ્યવાન છે. He is my precious shepherd. એ મારો મૂલ્યવાન બાળક છે. It is because of him and him alone I have come back here. એને ને એને કારણે જ હું પાછો આવ્યો છું. Because of him alone I have been restored. એને કારણે જ હું પુનઃ સ્થાપિત થયો છું. Because of him alone I have come back. એના લીધે જ હું અહીંયા છું. So he is our restorer. તે આપણો પુનઃસ્થાપન કરનાર છે. The reason why he is precious dearly beloved. પ્રિય વાલાઓ આ કારણ છે જેના લીધે તે આપણે સારો મૂલ્યવાન છે. He is precious because he has loved us. જેણે આપણા પર પ્રેમ કર્યો માટે તે મૂલ્યવાન છે. He is precious because he shed his precious blood for us. જેણે આપણે પાંટે પોતાનું મૂલ્યવાન રક્ત વહેવડાવ્યું માટે તે મૂલ્યવાન છે. He is precious because of his restoring love. અને આપણને પુનઃસ્થાપિત કરનાર પ્રેમને લીધે તે આપણે સારો મૂલ્યવાન છે. He is our great restorer. તે આપણો મહાન પુનઃસ્થાપન કરનાર છે. Then fourthly, ચોથી બાબત, Psalm 139, Gita Shastra 139, Gita Shastra 17 and 18, shall we all read together. How precious also are thy thoughts unto me, O Lord. How great is the sum of them. કેટલી બધી મોટી છે. Count them. જો હું તેઓને ગણવા જાઉં તો તેઓ રેતીના કણ કરતા વધારે થાય. જ્યારે હું જાગું ત્યારે હું હજી તારી સાથે હોઉં છું. Oh, he's precious because of his precious thoughts towards us. તે આપણે માટે મૂલ્યવાન છે કારણ કે આપણે સારું તેના વિચારો મૂલ્યવાન છે. What is the meaning of this? એનો અર્થ શો? What are these thoughts towards us? આપણા પ્રતિના તેના વિચારો શા છે? The book of Jeremiah. યર્મિયાનું પુસ્તક. Chapter 29. ભવિષ્યમાં તમને આશા આપવા માટે વિપત્તિ લખતા નહીં પણ શાંતિને લખતા છે. What are these precious thoughts of our Lord? આપણા પ્રભુના મૂલ્યવાન વિચારો કેવા છે? They are thoughts of peace. એ તો શાંતિને લખતા વિચારો છે. And they are not of evil. અને તે ભુંડાઈને લખતા નથી. They are good thoughts towards us. એનો અર્થ કે તે આપણા પ્રતિ ભલા વિચારો કરે છે. And also to give us an expected end. અને તે આપણને આશા આપવા માટે વિચારો કરે છે. These are the thoughts of the Lord towards us, dearly beloved. વાલાઓ આપણા પ્રતિના આવા પ્રભુના વિચારો છે. In other words, બીજા શબ્દોમાં, behind these thoughts, in those thoughts are the blessings of the Lord. પ્રભુના વિચારોની પાછળ પ્રભુના આશીષો છે. And in those thoughts are the Lord's goodness and favor towards us. અને પ્રભુના જે વિચારો પ્રભુની ભલાઈ અને એના દયા પ્રત્યેના છે. Now for example, દાખલા તરીકે, every father has got some thoughts towards his children. દરેક બાપ ને પોતાના બાળકો માટે વિચાર હોય છે. What are those thoughts? એ વિચારો કેવા હોય છે? Not evil thoughts. એ ભુંડા કદી વિચાર નહીં કરે. Nothing bad in them. એમાં કોઈ જ ખરાબ નહીં હોય. They are absolutely good thoughts. અને નિત્ય ભલાઈને માટેના જ હશે. What are those thoughts? એ વિચારો કેવા? Oh, what should my son become? મારો દીકરો શું બનશે? I want him to become a very good engineer. હું ચાહું છું કે તે બહુ સારો એન્જિનિયર બને. I want my daughter to be a scientist. હું ચાહું છું મારી દીકરી સાયન્ટિસ્ટ બને. I want my daughter to become a very good professional doctor. અને હું ચાહું છું મારી દીકરી બહુ સારી એવી ડોક્ટર બને. And these are the thoughts the father has towards the children. અને આ વિચારો બાપ ને સંતાનો પ્રતિ હોય છે. And what does he do? અને તે શું કરે છે? He works towards those thoughts. એ કામ માટે એ વિચારો પ્રતિ તે કામ કરે છે. He is always mindful of those thoughts. અને
એ વિચારો પ્રત્યે તે હંમેશા કાળજી રાખે છે. હાઉ કેન માય સન બીકમ લાઈક ધીસ, કઈ રીતે મારો દીકરો આમ બની શકે. હાઉ કેન માય ડોટર બીકમ અ વેરી ગુડ પ્રોફેશનલ, કઈ રીતે મારી દીકરી આ પ્રમાણે બની શકે. ઓ હી મે મેક મેની સેક્રિફાઇસીસ, કદાચ તે ઘણા બલિદાનો કરે. હી મે મેક મેની ઇન્ક્વાયરીસ, અને ઘણી બધી પૂછપરછ તે કરશે. હી પ્લાન એન્ડ ચાર્ટ આઉટ સો મેની થિંગ્સ ફોર ધ ચિલ્ડ્રન, અને બાળકો માટે ઘણી બધી તે યોજના કરશે. ધ ચાઇલ્ડ મે નોટ નો, કદાચ બાળકને તેની ખબર ના હોય. ઓર અ પીરિયડ ઓફ ટાઈમ ધ ચાઇલ્ડ અન્ડરસ્ટેન્ડ, પરંતુ સમય જતા બાળક તે સમજે છે. ધ ફાધર વોન્ટ્સ ધ ચિલ્ડ્રન ઓલસો ટુ બી ઇન ગુડ હેલ્થ એન્ડ સ્ટ્રેન્થ, અને બાપની ઈચ્છા હોય કે મારા બાળકો તંદુરસ્ત રહે. ધ હી વોન્ટ્સ ધેમ ટુ હેવ વેર્સ ગુડ ક્લોથ, અને તે સારા વસ્ત્રો પહેરે એવી પણ ઈચ્છા હોય છે. હી વોન્ટ્સ ધેમ ટુ બી વેરી કમ્ફર્ટેબલ એન્ડ ટ્રાવેલ ટુ ધ સ્કૂલ, અને બહુ સવલતપૂર્વક તેઓ શાળાએ જઈ શકે એવા વિચાર રાખે છે. એન્ડ હી મેક્સ એવરી એફર્ટ એન્ડ સેક્રિફાઈસ ટુ પુટ ધેમ ઇન ધ બેસ્ટ સ્કૂલ પોસિબલ, અને સારામાં સારી સ્કૂલમાં દાખલ થાય એવી ઈચ્છા રાખે છે. વોટ આર ઓલ ધીસ થિંગ, આ બધા વિચારો શા છે? ધે જસ્ટ ડોન્ટ હેપન લાઈક ધેટ, અને તેઓ એમ જ બધા આવી જતા નથી. ધીસ આર ઓલ ધ એફર્ટ્સ because of the thoughts, the good thoughts of a father towards the children. Bapna santano pratina bhala vicharo ne karane te aa badu kare chhe. If an earthly father does such a thing, jo prithvi par no pita au kare, if he has got such thoughts towards his children, jo potana santano mate na vichar ava hoy, how much more our heavenly father, to apro swargiya pita kitla vishesh vicharo kare. That's why his thoughts towards us are great. માટે આપણા પ્રતિના તેના વિચારો મહાન છે. એન્ડ સ્વામી સેઝ, અને ગીત કરતા કહે છે, ધોઝ થોટ્સ આર પ્રેશિયસ, હી સે, તે વિચારો મૂલ્યવાન છે. વાય ડઝ ડેવિડ હેવ ટુ સે લાઈક ધેટ, શા માટે દાઉદ એમ કહે છે? એલ્સવેર ઇન ધ સામ, ધ બુક ઓફ સામ, વી રીડ, બીજા ગીતમાં વાંચીએ છે, ફ્રોમ ફોલોઈંગ ધ શીપ ધ લોર્ડ ચોઝ ડેવિડ એન્ડ બ્રોટ હિમ ઓન ધ થ્રોન, અને પ્રભુ ઘેટાઓની પાછળ દાઉદ ભટકતો હતો ત્યાંથી ઊંચકીને એને સિંહાસન પર બેસાડ્યો. વેર ઇઝ ધ શેપર્ડ એન્ડ વેર ઇઝ ધ કિંગ, એક બાળકની સ્થિતિ શું અને રાજાની સ્થિતિ શું? શેપર્ડ ઇઝ એન ઓર્ડિનરી મેન, ઘેટા પાળક તો સામાન્ય માણસ છે. રીડ ઇન ધ બુક ઓફ એક્સોડસ, નિર્ગમનના પુસ્તકમાં વાંચીએ છે, શેપર્ડ ઇઝ એન અબોમિનેશન ટુ ધ ઇજિપ્શિયન્સ, કે જે ઘેટા પાળકો મિસરીઓને માટે ધિક્કાર પાત્ર હતા. ડેવિડ વોઝ અ શેપર્ડ બોય, દાઉદ તો એક ઘેટા પાળક હતો. એન્ડ હી ડીડ નોટ હેવ મેની શીપ ઓલસો, એની પાસે ઘણા ઘેટા પણ નહોતા. હી હેડ ઓન્લી ફ્યુ શીપ વિથ હિમ, એની પાસે થોડા એક ઘેટા હતા. બટ ફ્રોમ ધેર, પણ ત્યાંથી ઊંચકીને, ધ લોર્ડ લાઈક્ડ હિમ, હી સેડ, અનવચન કહે છે, દેવને એ બહુ ગમ્યો. અમોંગ ઓલ માય ફાધર સન્સ હી લાઈક્ડ મી, મારા બાપના સર્વ સંતાનોમાં દેવે મને પસંદ કર્યો. હી હેડ ચોઝન મી, એણે મને પસંદ કર્યો. એન્ડ ધ લોર્ડ મેડ હિમ ટુ કમ ઓન ટુ ધ થ્રોન એન્ડ સિટ ઓક્યુપાય ધ થ્રોન, સિંહાસન પર લાવીને ત્યાં તેણે મને બેસાડ્યો. ધીસ ઇઝ હાઉ ડેવિડ વોઝ એબલ ટુ આઈડેન્ટિફાય ધ થોટ્સ ઓફ ધ લોર્ડ ઇન હિઝ ઓન લાઈફ, પોતાના જીવનમાં દેવના વિચારો કેવા છે તે દાઉદ કહી શક્યો. એન્ડ ધેરફોર હી રાઇટ્સ હિયર, માટે દાઉદ લખે છે, ઓ લોર્ડ યોર થોટ્સ આર વેરી પ્રેશિયસ ટુ મી, પ્રભુ મારે પ્રતિના તમારા વિચારો ઘણા મૂલ્યવાન છે. એન્ડ ઇફ યુ ગો એન્ડ આસ્ક ડેવિડ, પછી જઈને તમે દાઉદને પૂછો, ઓ કિંગ ડેવિડ, ઓ દાઉદ રાજા, આઈ અન્ડરસ્ટેન્ડ ધેટ ધ લોર્ડ્સ થોટ્સ હેવ બીન ટુવર્ડ્સ યુ, હું સમજુ છું કે તમારા માટે દેવના વિચારો છે. ધે આર ગુડ થોટ્સ, અને તે સારા વિચારો છે. ધે આર પ્રેશિયસ થોટ્સ, તે મૂલ્યવાન વિચારો છે. ધે આર ગ્રેટ થોટ્સ, તે મહાન વિચારો છે. બટ વોટ આર ઓલ ધોઝ થોટ્સ, પણ એ બધા વિચારો શા? હાઉ મેની ઓફ ધેમ, કેટલા? કેન યુ નરેટ ધેમ, કે તમે કહી શકો? હી સેઝ પોઇન્ટ્સ ટુ વર્સ 18, 18મી કલમમાં કહે છે, સી વોટ હી સેઝ હિયર, શું કહે છે? ઇફ આઈ શુડ કાઉન્ટ ધેમ, ધે આર મોર ઇન નંબર ધેન ધ સેન્ડ, 18મી કલમ, જો હું તેઓને ગણવા જાઉં તો તેઓ રેતીના કણ કરતા વધારે થાય. હાઉ આર ધોઝ થોટ્સ, એ વિચારો કેટલા છે? કાઉન્ટલેસ ધે આર, તેઓ અસંખ્ય છે. ઇન્યુમરેબલ ધે આર, અને તેઓ અગણિત છે. એન્ડ હી સેઝ નોટ જસ્ટ લાઈક ધ સેન્ડ, અને કેવળ રેતીના કણ જેવા નહીં, હી સેઝ મોર ઇન નંબર ધેન ધ સેન્ડ, રેતીના કણ કરતા વધારે. જેનેસિસ ચેપ્ટર 15, ઉત્પત્તિના 15મા અધ્યાયમાં ધ લોર્ડ સેડ, પ્રભુએ કહ્યું, ઓ આઈ વિલ મલ્ટીપ્લાય યોર સીડ લાઈક ધ સેન્ડ, પ્રભુએ કહ્યું, હું તારા સંતાનને રેતીના સમુદ્રની રેતીના કણ જેટલા કરીશ. કેન યુ નંબર ધ સેન્ડ, આપણે શું રેતીના કણ ગણી શકીએ? કેન યુ મેક એન એફર્ટ ટુ કાઉન્ટ ધેમ, કદાચ એવો પ્રયત્ન પણ કરીએ? ઇટ ઇઝ કાઉન્ટલેસ, એ તો અસંખ્ય છે. બટ ડેવિડ સેઝ, અને અહીંયા દાઉદ કહે છે, હિઝ થોટ્સ આર મોર ધેન ધ નંબર ઓફ ધેટ સેન્ડ ઓલસો, અને તેના જે વિચારો
રેતીના કણ કરતા વધારે છે. That means you cannot count them. એનો અર્થ કે અગણિત છે. Why David is saying like that? શા માટે દાઉદ એમ કહે છે? They are not words of exaggeration. વાલાઓ, આ તો કઈ અતિશયોક્તિના શબ્દો નથી. They are the experience of this great man of God. આ તો મહાન ઈશ્વર ભક્તનો અનુભવ છે. Such are the thoughts of the Lord towards us. આપણા પ્રતિના દેવના વિચારો પણ આવા જ છે. The actual meaning there is, અને એનો ખરેખર અર્થ આમ થાય, about the blessings of the Lord. દેવના આશીષો. Every thought of the Lord, there is a blessing behind it. દરેક દેવના વિચાર પાછળ દેવના આશીષો હોય છે. How are these blessings? આ આશીર્વાદો કેવા? Oh, we cannot count them. એને આપણે ગણી શકતા નથી. We cannot number them. આપણે એમને ગણી શકતા નથી. That is why David says. માટે દાઉદ કહે છે. The same book of Psalms. એ જ ગીત શાસ્ત્રમાં. Psalm 68. 68 મો અધ્યાય. Psalm 68. ગીત શાસ્ત્ર 68. Verse 19. 19મી કલમ. Psalm 68 and verse 19. ગીત શાસ્ત્ર 68 મો અધ્યાય 19મી કલમ. Blessed be the Lord who daily loadeth us with benefits. ધન્ય છે પ્રભુને કે જે રોજ આપણો બોજો ઊંચકી લે છે. In English it says, he daily loads us with benefits. અને અંગ્રેજી પ્રમાણે ધન્ય છે પ્રભુને જે આપણને રોજ રોજ ઉપકારોથી લાદી દે છે. That is the meaning of his precious thoughts. અને આ છે એના મૂલ્યવાન વિચારોનો અર્થ. That is the meaning of his blessings in our life. આપણા જીવનોમાં તેના આશીર્વાદોનો આ અર્થ. He does not throw few benefits like giving alms. અને જેમ આપણે કોઈકને દાન આપીએ તે રીતે તે પોતાના ઉપકારો કરતો નથી. That's what you do to a beggar, throw some coins. અને કોઈ ભિખારી હોય એને આપણે બે ચાર રૂપિયા નાખીએ. ઈવન આફ્ટર રિસીવિંગ ધોઝ ફ્યુ કોઇન્સ, અને થોડા રૂપિયા લઈને ધ બેગર કીપ્સ ઓન થેન્કિંગ યુ, અને ભિખારી આપણો આભાર માન્યા કરે છે. હેપન ટુ પાસ બાય હિમ અગેન, અને જો ફરી ત્યાંથી પસાર થાવ, યુ બાઉ ડાઉન એન્ડ થેન્ક યુ, અને ફરી એકવાર નમીને આભાર માને છે. વાય? કેમ? રિસીવડ ઓન્લી ફ્યુ કોઇન્સ ફ્રોમ યુ, તમારી પાસેથી થોડા સિક્કા તેને મળ્યા. મેબી એટ ધ મોસ્ટ 10 રૂપિયા, કદાચ 10 રૂપિયા. ઓર ઇફ યુ આર વેરી જનરસ એન્ડ ગ્રેશિયસ, કદાચ બહુ ઉદાર હોવ તો મેબી 50 રૂપિયા, કદાચ 50 રૂપિયા. બટ વોટ અબાઉટ અસ? પણ આપણા વિશે? હાઉ ડઝ ધ લોર્ડ શાવર હિઝ બેનિફિટ્સ અપોન અસ? પ્રભુ આપણા પર કેવા ઉપકારો કરે છે? ડેઈલી ઇઝ ડુઇંગ ઇટ, અને તે રોજ રોજ કરે છે. એન્ડ ઇઝ યુઝિંગ ધ વર્ડ, ઇઝ લોડિંગ ઇટ અપોન અવર લાઈફ, અને તે શબ્દ વાપરે છે આપણા ઉપર ઉપકારોને લાદી દે છે. યુ નો વોટ ઇઝ ધ મીનિંગ ઓફ ધીસ? એનો અર્થ શો? વેન યુ ગો ટુ ધ ફેક્ટરી, જ્યારે તમે ફેક્ટરીમાં જાઓ, ધ આફ્ટર ધ પ્રોડક્ટ્સ આર મેન્યુફેક્ચર્ડ, દે આર લોડેડ ઇનટુ હ્યુજ એન્ડ બિગ ટ્રક્સ, અને જે મોટી ટ્રક હોય તેમાં જે બધી વસ્તુઓ હોય એને તેઓ ચડાવતા હોય છે. ઇવન ઇફ યુ ગો ટુ અ રાઈસ મિલ, યુ વિલ ફાઇન્ડ ધ સેમ થિંગ. જો ચોખાની મિલમાં જાઓ તો એ જ દેખાશે. એન્ડ હાઉ આર ધે બીંગ લોડેડ, અને કઈ રીતે એના પર ચડાવે છે? ઓ, ધ ઓનર કમ્સ ધેર, અને ત્યાં માલિક આવે, એન્ડ હી કીપ્સ સુપરવાઇઝિંગ, અને પછી તે જોયા કરે. ઓ, ધે કમ્પ્લીટલી લોડ ધ ટ્રક વિથ ઓલ ધીસ બેગ્સ, અને આખી ગાડી બરાબર છલકાવે, ભરાઈ ગઈ. એન્ડ ધેન ધ ઓનર સે, પછી માલિક કે, ટ્રાય ટુ પુશ એન્ડ get in one more bag. અજી બરાબર ધક્કો મારો, અંદર વધારે ચડાવો. But those workers say, પછી કામ કરનારા કે, સાહેબ જી, everything is over, we cannot move anything. સાહેબ જગ્યા નથી હવે. What he does, પછી તે શું કરે? Himself climbs into onto the truck, અને પછી તે ગાડી પર ચડી જાય. And tells them push one by one inside. પછી એક પછી એક તે ધક્કો મારવા લાગે. Keep on pushing. અને એને ધક્કો મારતા જાય. And not one bag, એક બેગ નહીં, maybe 5 bags are fitted in. બીજી વધારે 5 થેલા અંદર આવે. Why is he doing all this? શા માટે તે આમ કરે છે? Not to give work to those workers. એક કારીગરોને કામ અપાવવા નહીં. Every bag fetches him profit. કારણ કે દરેક ગુણ તેને માટે ફાયદો લાવે છે. Every bag adds to his earning. દરેક ગુણ તેને માટે કમાણી લાવે છે. And therefore he is loading that lorry with those bags. માટે તે લારીને તે ગુણોથી ભરી દે છે. In the same way, એ જ રીતે the Lord is loading us with benefits. પ્રભુ આપણા પર રોજ રોજ ઉપકારો લાદી દે છે. વોટ ફોર? જાણે માટે. નોટ ફોર હિમ ટુ બી બેનિફિટેડ, એને લાભ થાય એટલા માટે નહીં. નથિંગ હેપન્સ ટુ અવર લોર્ડ, આપણા પ્રભુને કંઈ થતું નથી. એવરીથિંગ હેપન્સ ટુ યુ એન્ડ આઈ, ડીયર બિલીવર. પ્રિય વાલાઓ, એ સર્વ આપણે માટે કરે છે. લોડિંગ અસ વિથ હિઝ બેનિફિટ, પોતાના ઉપકારોથી તે આપણને લાદી દે છે. વાય? શા માટે? ધે આર, ધેટ ઇઝ બીકોઝ ઓફ હિઝ પ્રેશિયસ થોટ્સ, આપણા પ્રતિના તેના મૂલ્યવાન વિચારોને લીધે. હી ઇઝ અવર ગ્રેટ બ્લેસર, તે આપણો મહાન આશીર્વાદ આપનાર છે. That is why he is precious to the believer. માટે વિશ્વાસીને સારું તે મૂલ્યવાન છે. He is precious because the Lord has loved him. દેવે તેના પર પ્રેમ કર્યો માટે તે એને માટે મૂલ્યવાન છે. Secondly, because he has shed his precious blood. અને બીજી બાબત, તેણે એને સારું રક્ત વહેવડાવ્યું, મૂલ્યવાન, માટે મૂલ્યવાન છે. There is nothing compared.
to this precious blood that he has shed for us. આપણે માટે વહેવડાવેલા એના મૂલ્યવાન રક્તની તુલનામાં બીજું કંઈ આવી શકતું નથી. Thirdly is our great restorer, a restoring shepherd. ત્રીજી બાબત એ આપણો મહાન પુનઃસ્થાપક છે અને તે આપણો પુનઃસ્થાપન કરનાર પાળક છે. Fourthly, ચોથી બાબત, is our great blesser. તે આપણો મહાન આશીર્વાદ આપનાર છે. I want to stop there. અને ત્યાં જ બંધ કરવા જાઉં છું. Many more reasons why the Lord is precious to us. બીજા ઘણા કારણો છે શા માટે પ્રભુ આપણે સારું મૂલ્યવાન છે. For example, is our great forgiver also. અને દાખલા તરીકે એ આપણો મહાન ક્ષમા આપનાર છે. We know about the woman who was caught in the very act of sin. આપણે જાણીએ છીએ તે સ્ત્રીને જે પાપ કરતા જ પકડાઈ. What did the Lord tell her? પ્રભુએ તેને શું કહ્યું? Neither do I condemn you. હું પણ તને દોષી ઠરાવતો નથી. Everybody condemned her. બધાએ તેને દોષી ઠરાવી. And they had no right to condemn her. અને તેઓને દોષી ઠરાવવાનો કોઈ હક નહોતો. Because the Lord told them. કારણ કે પ્રભુએ કહ્યું. He that is without sin, let him cast the first stone. જેણે પાપ કર્યું ના હોય તે એના પર પહેલો પથ્થર નાખે. વન બાય વન ધે વેન્ટ અવે. એક પછી એક તેઓ જતા રહ્યા. બ્રધર બક્સિંગ ઇઝ ટુ સે, ભાઈ બક્સિંગ એ પ્રમાણે કહેતા, આફ્ટર ધ લોર્ડ સેડ ધોઝ વર્ડ્સ, પ્રભુ એ શબ્દો કહ્યા પછી, હી ધેટ હેથ નોટ કમિટેડ એની સિન લેટ હિમ કાસ્ટ ધ ફર્સ્ટ સ્ટોન. જેણે કદી પાપ કર્યું ના હોય તેના પર પહેલો પથ્થર નાખે. હી સ્ટૂપ્ડ એન્ડ હી વોઝ રાઇટિંગ ઓન ધ ગ્રાઉન્ડ. અને તે નમીને ત્યાં ભૂમિ પર લખતો હતો. વોટ વોઝ હી રાઇટિંગ? ઇટ સીમ્સ ત્યાં શું લખતા હતા? સેમ વિલિયમ્સ, Joseph Canada, you have done all this. આ બધું તેમ કર્યું. So he was writing one name by name, he was writing what they have done. એનો નામ અને એણે શું પાપ કર્યું લખતા ગયા. So brother Joseph Canada says, અને Joseph Canada કે, I thought I am better. મને એમ લાગ્યું હું તો સારો છું. He is going away. અને એ જતો રહ્યો. Sam Williams is going away. Sam Williams જતા રહ્યા. Anoxen is going away. Anoxen. Everybody has gone. બધા જતા રહ્યા. Who is left there? હવે કોણ રહ્યું? Only the Lord Jesus. કેવળ પ્રભુ ઈસુ. Nobody could come and point his finger at him. કોઈ એની તરફ આંગળી ચીંધી શક્યો નહીં. As you saw in the first session. અને જેમ પહેલા ભાગમાં જોઈ ગયા. Pilate said. પિલાતે કહ્યું તેમ, I find no fault in him at all. તેનામાં મને કોઈ દોષ જણાતો નથી. In other words, બીજા શબ્દોમાં, our Lord has the right to cast the first stone and the last stone at that woman. આપણા પ્રભુને હક હતો કે પહેલો અને છેલ્લો પથ્થર તેને મારે. But what did the Lord do? પણ પ્રભુએ શું કર્યું? Neither do I condemn you. હું પણ તને દોષી ઠરાવતો નથી. He did not condemn her. એણે તેને દોષી ઠરાવી નહીં. You ask the woman. હવે સ્ત્રીને જો પૂછો, what did the Lord to you? પ્રભુએ તને શું કર્યું? What is the Lord to you in your life? તમારા જીવનમાં ખ્રિસ્તનું મૂલ્ય શું? You know what he will say? તો એ સ્ત્રી શું કહે? She will say, most precious to me. તે મારે માટે અતિ મૂલ્યવાન છે. Because he had the right to condemn me. કારણ કે એની પાસે હક હતો મને દોષિત ઠરાવવાનો. He had the right to cast the stone at me. મને પથ્થરે મારવાનો તેનો હક હતો. He didn't do that. તેણે એમ કર્યું નહીં. Instead he forgave me. તેમ છતાં મને માફ કર્યું. Oh, he is a great forgiver. અને તે મહાન ક્ષમા કરનાર છે. That is why the Lord is precious to us. માટે ખ્રિસ્ત મારે સારું મૂલ્યવાન છે. There are many reasons why the believer can say the Lord is precious to him. ઘણા કારણો છે જેને કારણે વિશ્વાસી કહી શકે કે પ્રભુ મારે માટે મૂલ્યવાન છે. Now we come to another question. હવે બીજા પ્રશ્ન તરફ આવીએ. How do we show that the Lord is precious to us? પ્રભુ મારે માટે મૂલ્યવાન છે હું કઈ રીતે બતાવું? He is our precious Lord. તે આપણો મૂલ્યવાન પ્રભુ છે. He is our precious Savior. તે આપણો મૂલ્યવાન તારનાર છે. We have seen why he is precious. આપણે જોઈ ગયા શા માટે તે મૂલ્યવાન છે. Now we want to see, how do we show that he is precious to us? હવે આપણે જોવા માંગીએ છે કઈ રીતે બતાવું કે તે મારે માટે મૂલ્યવાન છે. What makes others to know that the Lord is precious to us? બીજાઓ કઈ રીતે જાણશે કે મારો પ્રભુ મારા માટે મૂલ્યવાન છે? The word of God, there are many who could say the Lord was precious to them. અને બાઇબલમાં ઘણા એવા છે જેઓ કહી શક્યા પ્રભુ મારા માટે મૂલ્યવાન છે. And because of that, અને તેના લીધે, they showed that, expressed that in their attitude for the Lord. પ્રભુ પ્રત્યેના તેમના વલણમાં તેમણે તે સ્પષ્ટ કર્યું. In what they did to the Lord. પ્રભુ પ્રતિ એમણે જે કર્યું. So in the same way, તે જ રીતે, the Lord is indeed and truly precious to us. જો ખરવાસ્તવમાં પ્રભુ આપણે માટે મૂલ્યવાન છે, we will also have the same attitude. તો આપણું વલણ પણ એવું જ હશે. First of all, પહેલી બાબત, the first attitude to show that the Lord is precious to us is that we will be worshippers. પહેલું વલણ જો પ્રભુ મારા માટે મૂલ્યવાન છે તો આ હશે કે હું તેનો ભજનારો હોઈશ. Worship is the first attitude. ભજન તે પહેલું વલણ છે. We read about Abel first of all. આપણે હાબેલ વિશે વાંચીએ છીએ. Turn to Genesis and chapter 4. ઉત્પત્તિ ચોથો અધ્યાય. He was the first worshipper of the Lord. તે પ્રભુનો પ્રથમ ભક્ત. How did he worship the Lord? એણે કઈ રીતે પ્રભુનું ભજન કર્યું? Genesis chapter 4. ઉત્પત્તિ ચોથો અધ્યાય. And verse 4. Shall we all read together? અને ચોથી કલમ આપણે
આપણે સાથે વાંચીએ. Genesis chapter 4 and verse 4 altogether. ઉત્પત્તિ 4 અને 4. And Abel પોતાના ઘેટા બકરામાંના પહેલા જન્મેલા તથા પુષ્ટ લાવ્યો અને આબેલને તથા તેના અર્પણને માન્ય કર્યા. See the last part of this verse. આ કલમનો છેલ્લો ભાગ. The Lord accepted or respect unto Abel and his offering. અને યહોવાએ હાબેલને તથા તેના અર્પણને માન્ય કર્યા. This is how Abel showed that the Lord is precious to him. આ રીતે હાબેલે દર્શાવ્યું કે પ્રભુ એને સારું મૂલ્યવાન છે. He could satisfy the Lord through his worship. પોતાના ભજન દ્વારા તે પ્રભુને તૃપ્ત કરી શક્યો. The word of God says it was accepted of the Lord. દેવનું વચન કહે છે દેવે તેના અર્પણ માન્ય કર્યા. Now why? Because the Lord was so precious to Abel. કારણ કે પ્રભુ હાબેલને માટે મૂલ્યવાન હતા. Maybe he heard through his parents what the Lord had done. કદાચ તેણે પોતાના માતા પિતા દ્વારા સાંભળ્યું હશે કે પ્રભુએ શું કર્યું. He knew who the Lord is. પ્રભુ કોણ છે તે તેણે જાણ્યું. And what he is worthy of. અને તે શાને યોગ્ય છે તે તેણે જાણ્યું. And therefore he is bringing this offering. અને માટે તે અર્પણ લાવે છે. Now we see in verse 3, Cain also brought an offering. ત્રીજી કલમમાં આપણે જોઈએ છીએ કાઇન પણ અર્પણ લાવ્યો. વોટ ડીડ હી બ્રિંગ? તે શું લાવ્યો? વર્સ 3 વી રીડ. ત્રીજી કલમ. હી બ્રોટ ઓફ ધ ફ્રૂટ ઓફ ધ ગ્રાઉન્ડ એન ઓફરિંગ અનટુ ધ લોર્ડ. કાઇન યહોવાને સારો ભૂમિના ફળમાંથી કંઈ અર્પણ લાવ્યો. લુક્સ લાઈક ધેર ઇઝ નથિંગ રોંગ ઇન ધીસ. હવે એમાં કંઈ ખોટું હોય એવું દેખાતું નથી. બ્રોટ ધ ફ્રૂટ ઓફ ધ ગ્રાઉન્ડ. તે ભૂમિના ફળમાંથી કંઈક અર્પણ લાવ્યો. Hebrews chapter 13. હેબ્રીના 13માં અધ્યાયમાં our worship is compared to the fruit of our lips. ભજન ને આપણા હોઠો ના ફળ ના અર્પણ કહેવામાં આવ્યા છે. સો ઇટ અપીયર્સ ધેર ઇઝ નથિંગ રોંગ ઇન ધેટ. હવે એમાં કઈ ખોટું છે એવું દેખાતું નથી. બટ વેન ઇટ કમ ટુ એબલ, પણ જયારે હાબેલ પાસે આવીએ છીએ, વોટ ઇઝ ડુઇંગ ધેર? ત્યારે તે ત્યાં શું કરે છે? બ્રોટ ઓફ ધ ફર્સ્ટલિંગ્સ ઓફ ધ ફ્લોક. અને ત્યારે ઘેટા બકરામાંના પહેલા જન્મેલા ને લાવ્યો. વોટ ઇઝ ધ મીનિંગ ઓફ ધેટ? એનો શો અર્થ? સી ધ બુક ઓફ પ્રોવર્બ્સ, નીતિ વચન નો પુસ્તક ચેપ્ટર 3. ત્રીજો અધ્યાય. પ્રોવર્બ્સ ચેપ્ટર 3, નીતિ વચન ત્રીજો અધ્યાય. એન્ડ વર્સ 9, નવમી કલમ. પ્રોવર્બ્સ ચેપ્ટર 3 એન્ડ વર્સ 9, નીતિ વચન 3 અને 9. ઓનર ધ લોર્ડ વિથ ધાય સબસ્ટેન્સ એન્ડ વિથ ધ ફર્સ્ટ ફ્રૂટ્સ ઓફ ઓલ ધાઈન ઇન્ક્રીઝ. તારા દ્રવ્યથી તથા તારી પેદાશના પ્રથમ ફળથી યહોવાનું સન્માન કર. Even though Cain brought the fruit of the ground, જો કે કાઇન ભૂમિના ફળમાંથી કંઈ અર્પણ લાવ્યો, there is no mention that it is the first fruits. એવું વર્ણન નથી કે તે પ્રથમ ફળ લાવ્યો હોય. But when it comes to Abel, પણ હાબેલ, it is the firstlings of his flock. ઘેટા બકરામાંના પહેલા જન્મેલાને લાવ્યો. And when you bring the firstling, અને જ્યારે પહેલો જન્મેલો લાવ્યો, it is honoring the Lord. ત્યારે તે પ્રભુનું સન્માન કરનારા હતા. So Abel wanted to honor the Lord. હાબેલ નું મન પ્રભુ નું સન્માન કરવામાં હતું. Cain just wanted to do it as a duty perhaps. અને કાઇન ને તે એક ફરજ પૂરી કરવા માટે તેણે કર્યું. Just as a thanksgiving he wanted to do that. એક આભાર સ્તુતિ મારે કરી દેવી. But Abel was not like that. પણ હાબેલ તેવો નહોતો. Why? What is the reason? એનું કારણ, the Lord was precious to him. પ્રભુ તેને સારો મૂલ્યવાન હતો. And therefore he wanted to honor the Lord. માટે તે પ્રભુ નું સન્માન કરવા ચાહતો હતો. How did he want to honor the Lord? કઈ રીતે એનું સન્માન કરવા ચાહતો હતો? Nothing else than the firstling. અને પ્રથમ જન્મેલાને તે લાવે છે. He also Psalm 29, ઉત્પત્તિ 29, ગીતશાસ્ત્ર 29મો અધ્યાય and verse 2, એની બીજી કલમ. Psalm 29, ગીતશાસ્ત્ર 29 and verse 2, બીજી કલમ. Give unto the Lord the glory due unto his name. યહોવાના નામનું ગૌરવ તેને દો. He not only wanted to honor the Lord, na keval prabhu nu samman karva chahto hato, he wanted to give glory to God. Te Yehova ne gaurav aapva chahto hato. Whenever there is a person whom we love and who is precious to us, we always glory that person. Ane jare koi vyakti par aapde prem kariye chhe ત્યારે આપણે તેને ગૌરવ આપવા ચાહીએ છીએ. We always praise and think about him. આપણે તેના વખાણ કરીએ છીએ, તેના વિશે વિચાર કરીએ છીએ. God able is doing here. અને હાબેલ એ જ કામ કરે છે. God is precious to him. પ્રભુ તેને માટે મૂલ્યવાન છે. He loves the Lord. તે પ્રભુ પર પ્રેમ કરે છે. And therefore he brought of the firstlings. માટે તે પ્રથમ જન્મેલાને લાવ્યો. To honor the Lord. પ્રભુનું સન્માન કરવા. And also to glorify the Lord. વળી પ્રભુને ગૌરવ આપવા. See also in the same book of Psalms, Psalm 96. એ જ ગીત 96 માં વાંચીએ છે. Psalm 96. ગીત શાસ્ત્ર 96. And verse 8. અને એની આઠમી કલમ. Psalm 96 and verse 8. ગીત શાસ્ત્ર 96 અને 8.
give unto the Lord the glory due unto his name. Bring an offering and come into his courts. Yehovah's name ne shobtu gaurav tene apo arpan leine tena anganam aavo. So this shows how Abel wanted to glory the Lord. Aa rite Havel devnu gaurav apva chahto hato. Now it is not only the firstlings. Ave keval te pratham janmela ne laavi etlo jnai. Come back to Genesis chapter 4. Utpatti chautho adhyay. Verse 4. Eni chauthi kalam. He brought the firstlings of his flock and of the fat thereof. પ્રથમ જન્મેલા અને પુષ્ટ. What is the meaning of this fat? અને પુષ્ટનો અર્થ છે, it is the richest part in the offering. અને જે અર્પણમાં સૌથી શ્રેષ્ઠ ભાગ. See what the word of God says in the book of Leviticus. લેવીના પુસ્તકમાં શું વાંચીએ છે? Chapter 3. લેવી ત્રીજો અધ્યાય. Leviticus chapter 3. લેવી ત્રીજો અધ્યાય. And verse 16. અને 16મી કલમ. The last portion of that verse. અને એનો છેલ્લો ભાગ. All the fat is the Lord. સગડી ચરબી યહોવાની છે. It is not only the richest part. ન કેવળ તે શ્રેષ્ઠ ભાગ છે. It is not only the best part. ન કેવળ તે સૌથી સારો ભાગ છે. Not only it is a precious part to bring as an offering. અને અર્પણ કરવા માટે લાવેલા મૂલ્યવાન ભાગ છે એટલું જ નહીં. It is the Lord. અને તે તો પ્રભુનો છે. It belongs to the Lord. એ પ્રભુનો ભાગ છે. Oh dearly beloved, the worship of the Lord is belonging to him. પ્રિય વાલાઓ, ભજન તે પ્રભુનું છે. Don't think you are doing a favor to the Lord. એમ ના માનશો કે ભજન કરીને તમે પ્રભુ પર ઉપકાર કરો છો. But are you doing that in your life? પણ શું તમે પ્રભુનું ભજન કરો છો? Are you doing it every day? શું રોજ રોજ કરો છો? Are you doing it in the Lord's house on the Lord's day? શું પ્રભુના ઘરમાં પ્રભુના દિવસે પ્રભુનું ભજન કરો છો? Now we should not only be worshiping the Lord in our homes. કેવળ આપણા ઘરમાં જ પ્રભુનું ભજન કરીએ એટલું જ નહીં. We need to worship the Lord in the congregation also. પ્રભુના મંડળીમાં પણ આપણે પ્રભુનું ભજન કરવું જોઈએ. That is what David was doing. અને દાઉદ તેજ કરતો હતો. David was not only an individual worshipper. દાઉદ કેવળ વ્યક્તિગત ઉપાસક નહોતો. But also he was a congregational worshipper. પણ તે સભામાં પણ ઉપાસક હતો. When you worship the Lord individually and personally, જ્યારે વ્યક્તિગત રીતે આપણે પ્રભુનું ભજન કરીએ છીએ, the Lord is surely pleased and satisfied with your worship. તો ખરી વાત છે, પ્રભુને સંતોષ થાય છે, તે પ્રસન્ન થાય છે. But when you worship the Lord in the congregation, પરંતુ જ્યારે સભામાં તેનું ભજન કરીએ છીએ, others also will hear that. બીજાઓ પણ તે સાંભળે છે. And they will be glad about that. અને તેના વિશે તેઓ ખુશ થાય છે. They will also join you in worshiping the Lord. તેઓ પણ તમને જોડાઈને પ્રભુના ભજનમાં જોડાશે. Because at the end of every worship on the Lord's day, કારણ કે પ્રભુના દિવસે ભજનનો અંત થાય ત્યારે, we all join together and say amen. આપણે બધા સાથે મળીને આમેન બોલીએ છીએ. Why do we say that? શા માટે એમ કરીએ છીએ? We join in that worship. આપણે તે ભજનમાં જોડાઈએ છીએ. We say yes Lord, you are worthy of this worship. અને આપણે કહીએ છીએ, હા પ્રભુ, તું આ ભજનને યોગ્ય છે. Therefore we take part in that person, that individual who is worshiping the Lord in the congregation. માટે સભામાં જે વ્યક્તિ ભજન કરે છે તેમની સાથે આપણે જોડાઈએ છીએ. Oh, so this is how we bring our worship to the Lord. આ રીતે પ્રભુની સન્મુખ આપણું ભજન લાવીએ છીએ. So the Lord was precious to Abel. માટે પ્રભુ હાબેલને સારું મૂલ્યવાન હતો. That is why he brought a precious offering to the Lord. માટે પ્રભુને સારું મૂલ્યવાન અર્પણ લાવ્યો. He brought of the firstlings. તે પ્રથમ જન્મેલાને લાવ્યો. He brought the fat also to the Lord. વળી તે પુષ્ટ પણ લાવ્યો. That is how he honored the Lord. એ રીતે એણે પ્રભુનું સન્માન કર્યું. He glorified the Lord. પ્રભુને ગૌરવ આપ્યું. He satisfied the Lord. પ્રભુને તૃપ્ત કર્યા. So this is the first attitude of a believer to whom the Lord is precious. જેને માટે પ્રભુ મૂલ્યવાન છે તે દર્શાવવા માટે આ એનું પહેલું વલણ હોય છે. Now not only Abel was such a worshipper. હવે હાબેલ માત્ર આવો ઉપાસક હતો એટલું જ નહીં. When we come to chapter 8 of the book of Genesis. ઉત્પત્તિના 8મા અધ્યાયમાં જરા આવીએ છીએ. We see another worshipper here. આપણે બીજો ઉપાસક જોઈએ છે. Who is this? એ કોણ છે? Is this man Noah? એનું નામ છે નૂહ. Genesis chapter 8. ઉત્પત્તિ 8મો અધ્યાય. And verse 20 and 21. Shall we all read together? 20 અને 21મી કલમ સાથે વાંચીએ. Genesis chapter 8 verse 20 and 21. ઉત્પત્તિ 8 20 અને 21. And Noah built an altar unto the Lord and took of every clean beast and of every clean fowl and offered burnt offerings on the altar, and the Lord smelled a sweet savor, and the Lord said in his heart, I will not again curse the ground any more for man's sake, for the imagination of man's heart is evil from his youth. સર્વ પ્રાણીઓનો સંહાર કર્યો છે તેમ ફરી કદી નહીં કરીશ. As I have done.
See what we read here in verse 20. Vishmi kalamma shu vaanchiye chhe. Noah builded an altar unto the Lord and brought an offering. Noe Yehovah ne saru vedi bandhi ane arpan lavyo. Now why did he do that? Ave ane sha mate em kariyo? We see in verse 15. 15mi kalamma apde joiye chhe. After the waters receded, the Lord spoke to Noah. પાણી ઓસરી ગયા પછી પ્રભુએ નૂની સાથે વાત કરી. In verse 16, 16મી કલમ, the Lord is giving a commission to Noah. પ્રભુ નૂને એક આજ્ઞા આપે છે. He says, go out of the ark, you and your family. તું ને તારો કુટુંબ વાણમાંથી નીકળો. Verse 17, 17મી કલમ, he says, you be fruitful and multiply in the end of that verse. અને કલમના અંત ભાગમાં કહે છે, સફળ થાઓ ને વધો. That's all we read. એટલું જ વાંચીએ. The Lord says, go out. પ્રભુ કહે છે, બહાર નીકળો. Be fruitful and multiply and replenish the earth. સફળ થાઓ, વધો અને પૃથ્વીને ભરપૂર કરો. These are the two main instructions the Lord gave to Noah. પ્રભુએ નૂહને આ બે સૂચના આપી. Now in verse 18, હવે 18મી કલમ, we read that Noah came out. આપણે વાંચીએ છીએ, નૂહ બહાર નીકળ્યો. Noah came out with everything that was living in the ark. અને વાણમાં જે સજીવ હતા સર્વની સાથે તે બહાર નીકળ્યો. The Lord never told Noah to bring any offering. પ્રભુએ નૂહને અર્પણ લાવવાનું ક્યારેય કહ્યું નથી. He never told him to build an altar. વેદી બાંધવાનું પણ કહ્યું નહોતું. But what is Noah doing in verse 20? પણ 20મી કલમમાં નૂહ શું કહે છે? Noah built an altar. નૂહે યહોવાને સારું એક વેદી બાંધી. Why did he build that altar? શા માટે તેણે તે વેદી બાંધી? He came out of the ark. જ્યારે તે વાણમાંથી બહાર નીકળ્યો, he looked around. એણે આસપાસ જોયું. Everything is quiet and silent. એકદમ શાંત હતું. There is nothing living upon the face of the earth. પૃથ્વી પર કશું જ જીવતું નહોતું. Oh, all the people have perished. બધા જ લોકો મરી ગયા હતા. His neighbors are gone. એના પડોશીઓ ગયા. He was living somewhere. અને કોઈક જગ્યાએ તે રહેતો હતો. He is on the Mount Ararat. હવે અરારાટ પહાડ પર તે હતો. Oh, far away from his house. પોતાના ઘરથી ઘણે દૂર. Maybe he is looking everywhere. અને કદાચ બધે જોતો હશે. He is not able to find any sign of life anywhere. ક્યાંય કોઈ સજીવ હોય એવું ની ચિહ્ન નહોતું. Only accepting his family and all that was there in the ark. વાણમાં જેઓ હતા અને માત્ર તેનું કુટુંબ. There is no sign of life upon this earth. પૃથ્વી પર બીજું કોઈ જીવતું નહોતું. Then Noah is looking at himself. નૂહ પોતા તરફ જુએ છે. He is coming to that realization. હવે તેને એનું ભાન થયું. Oh, who am I? હું કોણ? What have I done? મેં શું કર્યું? Why should me and my family alone be spared? શા માટે હું ને મારું કુટુંબ બચી ગયા? Millions of people have perished. લાખો લોકો મરી ગયા. Only I am alive. કેવળ હું બચ્યો. Only my wife. હું ને મારી સ્ત્રી. And my sons. અને મારા દીકરાઓ. Oh, that's all. બસ એટલા જ. Why did the Lord do this to me? શા માટે પ્રભુએ અમારા પ્રત્યે આવું કર્યું? What good did he find in me? અમારામાં એને શું સારું જડ્યું? Oh, have I been so precious to the Lord? શું હું પ્રભુ માટે એટલો મૂલ્યવાન છું? Oh, then Noah realized. અને પછી નોને ખબર પડી. My Lord is precious. મારો પ્રભુ મારા માટે મૂલ્યવાન છે. He is love towards me. મારા પ્રત્યેનો પ્રેમ જુઓ. His compassion towards me. મારા પ્રત્યેની કરુણા જુઓ. His mercy towards me. મારા પ્રત્યેની દયા જુઓ. So with that attitude, એ વલણ સાથે, he built that altar. એણે વેદી બાંધી. And brought the offering upon the altar. અને એ વેદી પર તેણે અર્પણ પણ કર્યું. And we read in verse 21. અને 21મી કલમમાં વાંચીએ છીએ. The Lord smelled a sweet savor. અને યહોવાને તેની સુગંધ આવી. This is what Noah could give to the Lord. પ્રભુ ને નૂહ આવું અર્પણ કરી શક્યો. Because the Lord was precious to Noah also. કારણ કે પ્રભુ નૂહ ને માટે પણ મૂલ્યવાન હતો. He loved him and spared his life and his family. તેણે તેના પર પ્રેમ કર્યો અને તેને અને તેના કુટુંબને બચાવ્યું. Therefore out of gratitude is bringing this worship. માટે આભાર વશ થઈને તે અર્પણ લાવે છે. But notice one thing there. પણ એક વાત જુઓ. See verse 20. 20મી કલમ. What is he bringing there? ત્યાં તે શું લાવે છે? He took of every clean beast and of every clean fowl and offered burnt offering on the altar. સર્વ શુદ્ધ પશુઓમાંથી તથા સર્વ શુદ્ધ પક્ષીઓમાંથી કેટલાયકને લઈને વેદી પર હોમ કર્યો. Worshipping the Lord alone is not enough. ખાલી પ્રભુનું ભજન કરીએ તે જ પર્યાપ્ત નથી. How should that worship be? એ ભજન કેવું હોવું જોઈએ? It should be based on holiness, dearly beloved. પ્રિય વાલાઓ, તે તો પવિત્રતા સાથેનું ભજન હોવું જોઈએ. Word of God says here. દેવનું વચન કહે છે. It was clean beast and clean fowl. શુદ્ધ પશુઓ, શુદ્ધ પક્ષીઓ. Any beast and any fowl he could not bring it and offer. કોઈ પણ પશુ પક્ષીને તે અર્પણ કરી શક્યો નહીં. Why? શા માટે નહીં? Even though he is precious to us. જો કે તે પ્રભુ આપણા માટે મૂલ્યવાન.
સ્થાન છે. You cannot carelessly offer whatever you want. જે કંઈ આપણને મન થાય તે પ્રભુને આપી શકતા નથી. You cannot do whatever you want to do in your life and then worship the Lord also. જીવનમાં મન થાય તે કરો અને પ્રભુનું ભજન કરો એ બનતું નથી. You cannot lead a sinful life and then worship the Lord. પાપી જીવન જીવો અને પ્રભુનું ભજન કરો એ બની શકતું નથી. You cannot lead a defiled life and then worship the Lord also. અશુદ્ધ જીવન જીવો અને પ્રભુનું ભજન કરો તે પ્રભુને પસંદ નથી. This is the reason why the Lord is not glorified in our midst. એટલા માટે પ્રભુ આપણી મધ્યે મહિમાવાન થતો નથી. The Lord is not satisfied with our worship. પ્રભુને આપણા ભજનથી સંતોષ નથી. Here we read, he smelt a sweet savor. અહીં આપણે વાંચીએ છીએ યહોવાને તેની સુગંધ આવી. How did this sweet smell come? આ સુગંધ ક્યાંથી હતી? Not just because of the beast and the fowl. અને પશુ પક્ષીમાંથી આવતી નહોતી. They were clean, dearly beloved. પ્રિય વાલાઓ તે શુદ્ધ હતા. Why? શા માટે? Because the Noah knew how precious the Lord is. નૂહને ખબર હતી પ્રભુ કેટલા મૂલ્યવાન છે. How holy the Lord is. પ્રભુ કેટલા પવિત્ર છે તે તેને ખબર હતી. That is why he brought clean beast and clean fowl. માટે શુદ્ધ પશુઓ અને શુદ્ધ પક્ષીઓમાંથી તે લાવ્યો. That's what we read in Psalm 29. ગીત શાસ્ત્ર 29 માં વાંચીએ છીએ. That was just now. હમણાં જ આપણે વાંચ્યું. See the second part of that verse. ગીત શાસ્ત્ર 29 અને 2. Psalm 29 and verse 2. ગીત શાસ્ત્ર 29 અને 2. Second part. બીજો ભાગ. Worship the Lord in the beauty of holiness. પવિત્રતાની શોભા ધારણ કરીને યહોવાને ભજો. Based on the ground of holiness alone, you and I ought to worship him. કેવળ પવિત્રતાની ભૂમિકા પર રહીને આપણે પ્રભુનું ભજન કરી શકીએ છીએ. Only such a worship will be accepted by the Lord. એવું ભજન જ પ્રભુને માન્ય છે. And only through such worship the Lord will be pleased and also glorified. આવા ભજનથી પ્રભુને સંતોષ થાય છે અને પ્રભુ મહિમાવાન થાય છે. You may say you are worshiping the Lord. તમે કહો કે હું પ્રભુનો ભજનારો છું. You may say you are worshiping every Sunday. તમે કદાચ કહો કે હું દર રવિવારે ભજન કરું છું. You may say every day I am worshiping the Lord. તમે કહો હું તો રોજ રોજ ભજન કરું છું. Individually I am worshiping. વ્યક્તિગત રીતે કરું છું. As a family I am worshiping. કુટુંબ તરીકે કરું છું. In the congregation I am worshiping. મંડળીમાં ભજન કરું છું. But my question is, પણ મારો પ્રશ્ન આ છે, is it like the worship of Noah? શું તે નૂહના જેવું ભજન? Is it a clean worship? શું તે શુદ્ધ ભજન છે? Is it a holy worship? શું તે પવિત્ર ભજન છે? Is it ascending as a sweet smelling savor to the Lord? શું તે પ્રભુને સુગંધ આવે એવું ભજન છે? The Lord does not want parrot to worship with the words of parrot. પ્રભુને પોપટિયું ભજન ગમતું નથી. Some people they just worship the Lord with the same words. કેટલાક લોકો તો એના એ શબ્દ વાપરીને રવિવાર પછી રવિવાર ભજન કરતા હોય છે. There something holy in your worship? શું તમારા ભજનમાં પવિત્રતા છે? Is there something new in your worship? શું તમારા ભજનમાં કઈ નવીનતા છે? David says, દાઉદ કહે છે, I will sing a new song to the Lord. He has put a new song in my mouth. એ કહે છે કે તેણે મારા મોંમાં નવું ગીત મૂક્યું છે. Is that new in your life? શું તમારા જીવનમાં તે નવું છે? How new it is? તે કેટલું નવું છે? Is it a fresh worship for the Lord? શું પ્રભુને માટે તે તાજું ભજન છે? Everything you want new and fresh in your life? પોતાના જીવનમાં તો આપણને બધું નવું ને તાજું બહુ ગમે. You want the Lord to give everything good and fresh in you for you? મને પ્રભુ સારું આપો, તાજું આપો. But when it comes to your giving to the Lord? પણ જ્યારે તમારે આપવાનો વારો આવે? Is it fresh? શું તમે તાજું આપો છો? Is it new? શું નવું આપો છો? Above all, is it holy? અને સૌથી વિશેષ શું તે પવિત્ર છે? See the worship of the Lord, Noah. નૂહનું ભજન જુઓ. Why did he bring such a worship? શા માટે આવું ભજન લાવ્યો? Because the Lord was so precious to him. કારણ કે પ્રભુ તેના માટે કિંમતી હતા. Not only bring the best worship to the Lord. ન કેવળ પ્રભુને શ્રેષ્ઠ ભજન. Bring the worship which is holy unto the Lord. પણ એવું ભજન જે પ્રભુને માટે પવિત્ર હોય. Because he is a holy God. કારણ કે તે પવિત્ર પ્રભુ છે. Everything he desires is holiness. જે કઈ તે ઈચ્છે તે પવિત્રતા છે. Our worship also must be on the ground of holiness. આપણું ભજન પણ પવિત્રતાની ભૂમિકા પર હોવું જોઈએ. Now thirdly, ત્રીજી બાબત, we turn to Genesis chapter 12. ઉત્પત્તિનો 12મો અધ્યાય. Genesis and chapter 12. ઉત્પત્તિ 12મો અધ્યાય. And here we read about the worship of Abraham. અહીંયા ઇબ્રાહીમના ભજન વિશે વાંચીએ છીએ. Genesis chapter 12 ઉત્પત્તિ, and verse 7 shall we all read together? ઉત્પત્તિ 12 અને 7 આપણે સાથે વાંચીએ. All together please. સાથે. યહોવાએ ઇબ્રાહીમને દર્શન આપીને કહ્યું, હું તારા વંશને આદેશ આપીશ. જેઓ તેને દર્શન આપ્યું હતું તેને સારું તેણે ત્યાં વેદી બાંધી.
Here Abraham also is building an altar. અહીં ઇબ્રાહિમ પણ એક વેદી બાંધે છે. Why is he building that altar? શા માટે વેદી બાંધી? Because he heard the promise of the Lord to him. કારણ કે પ્રભુએ તેને જે પ્રતિજ્ઞા આપી તે તેણે સાંભળી. He was in chapter 11, he was in Haran. 11માં અધ્યાયમાં તે હારાનમાં હતો. Haran means barrenness. હારાનનો અર્થ થાય છે ઉજ્જળતા. There is no fruit in Haran. હારાનમાં કોઈ ફળ નહોતા. But when he came into the land of Canaan, પરંતુ જ્યારે કનાન દેશમાં આવ્યો, it is a fertile land. ત્યારે તે દેશ તો ફળદ્રુપ હતો. It's an absolutely fruitful land. અને તે બહુ ફળવંત દેશ હતો. Oh, it is a land flowing with milk and honey. એવી જગ્યા જ્યાં દૂધ અને મધથી રેલછેલ વાળો દેશ. The word of God calls it as a blessed land. અને દેવનું વચન એને આશીર્વાદિત દેશ કહે છે. So when he saw this land and when he heard this promise, જ્યારે તેણે આ દેશ જોયો અને આ પ્રતિજ્ઞા સાંભળી, what is he doing here? તે શું કરે છે? Out of gratitude he is building this altar. આભાર વશ થી તે આ વેદી બાંધે છે. Again here the Lord is not telling Abraham anything about the altar. દેવે ઇબ્રાહિમ ને વેદી બાંધવાનું કહ્યું હોય એવું આપણે વાંચતા નથી. God never told Abraham about his tent living also. અને તંબુમાં રહેજે એવું પણ દેવે તેને કહ્યું નહોતું. But he was a tent dweller. પરંતુ તે તંબુ નિવાસી. And he was an altar builder. અને તે વેદી બાંધનાર. Why this altar? શા માટે વેદી? What is this very first altar that he is building here? અને કઈ પહેલી વેદી તે બાંધે છે? He is building it out of gratitude. તે તો આભારી હૃદયે બાંધે છે. How many promises you have received in your life? તમારા જીવનમાં કેટલી પ્રતિજ્ઞાઓ? How many of them have been fulfilled in your life? અને એમાંની કેટલી બધી પૂરી પણ થઈ છે. Our Lord not only gives us promises, આપણો પ્રભુ ન કેવળ આપણને પ્રતિજ્ઞાઓ આપે છે, He is also faithful in fulfilling every promise in our life. આપણા જીવનમાં પ્રત્યેક પ્રતિજ્ઞાને પૂરી કરવા તે વિશ્વાસ યોગ્ય છે. I don't think there is anybody here who can say the Lord gave me a promise, he never fulfilled it. અહીંયા બેઠેલાઓમાંનું કોઈ એમ નહીં કહી શકે કે પ્રભુએ મને આ પ્રતિજ્ઞા આપી પણ પૂરી કરી નથી. Sometimes there may be a delay in the Lord fulfilling his promise. કેટલી વાર પ્રતિજ્ઞા પૂરી થવામાં વિલંબ થાય. Maybe you are praying for several months. કદાચ તમે કેટલાક મહિનાઓથી પ્રાર્થના કરી રહ્યા છો. You are claiming this promise for several years also. કદાચ આ પ્રતિજ્ઞાનો વર્ષોથી દાવો કરી રહ્યા છો. Without fulfilling the promise. પરંતુ તે પ્રતિજ્ઞા પૂરી કર્યા વગર નહીં રહે. In the right time, in due time, the Lord will fulfill that promise. યોગ્ય સમયે દેવ પોતાની પ્રતિજ્ઞા પૂરી કરશે. There is a time for the Lord. પ્રભુના પણ સમયો હોય છે. And he will do everything according to his time, not your time and my time. મારા અને તમારા સમય પ્રમાણે તે કામ કરતો નથી, તે પોતાના સમય પ્રમાણે કામ કરે છે. Your time is a Lord now, today. આપણે કદાચ પ્રભુને કહે પ્રભુ હમણાં જ કરવું પડશે. But the Lord says, પ્રભુ કહે છે, not now my dear son, મારા દીકરા હમણાં નહીં, not today my dear daughter, મારી દીકરી આજે નહીં, but when Lord, તો પ્રભુ ક્યારે, how long should I wait, મારે કેટલી રાહ જોવાની. The Lord says, in my time, પ્રભુ કહે છે મારા સમયમાં. That's why there is a beautiful word in Ecclesiastes, સભા શિક્ષક માં એક સુંદર કલમ છે. Shall we read that verse? સભા શિક્ષક, book of Ecclesiastes and chapter 3, ત્રીજો અધ્યાય and verse 11. કરશો નહીં. See the book of Isaiah and chapter 28. યશાયા 28મો અધ્યાય.
Isaiah chapter 28 yes, and verse 16. અને એની 16મી કલમ. The last part of that verse. અને એનો છેલ્લો ભાગ. Isaiah 28 and verse 16. Yes, last Isaiah part. 28 અને 16 છેલ્લો ભાગ. He that believeth shall not make haste. જે વિશ્વાસ રાખે છે તે ઉતાવળો થશે નહીં. What is our theme verse? આપણો આધાર વચન શું છે? Unto them that believe he is precious. જે વિશ્વાસ રાખે છે તેઓને સારું તે મૂલ્યવાન. So what do those people who believe do? હવે જેઓ વિશ્વાસ કરે છે તેઓ શું કરે છે? They will not be hasty. તેઓ ઉતાવળ કરતા નથી. They will not say now Lord and today Lord. એમ નહીં કે પ્રભુ હમણાં આજે જ કરો. They will not be hasty. તેઓ ઉતાવળ નહીં કરે. The Lord will do everything in his time. પ્રભુ પોતાના સમયે સર્વ કરશે. So he is our promise fulfilling God. તે આપણી પ્રતિજ્ઞાઓને પૂરી કરનાર પ્રભુ છે. Abraham believed that. Ibrahim te par vishwas karyo. The Lord is speaking this promise in relation to his seed. અને પોતા એના વંશ વિશે પ્રભુ આ પ્રતિજ્ઞા આપે છે. You know when the Lord called him he was 75 years old. તમે જાણો છો જ્યારે દેવે તેને બોલાવ્યો ત્યારે તેની ઉંમર 75 વર્ષ હતી. Only he and his wife are there. કેવળ તે અને તેની પત્ની હતા. Now there is no hope of bearing children. હવે સંતાન થાય એવી કોઈ પરિસ્થિતિ નહોતી. But the Lord is giving this promise. પણ પ્રભુ પ્રતિજ્ઞા આપે છે. To thy seed I will give. તારા વંશને કે સંતાનને આપીશ. There is no sign of that seed at all. અને સંતાનનું કોઈ ચિહ્ન નથી. But still Abraham believed. તેમ છતાં ઇબ્રાહીમે વિશ્વાસ કર્યો. Oh, this is a word from my Lord. આ તો મારા પ્રભુનો પ્રતિજ્ઞા છે. What a precious promise it is. આ કેવી મૂલ્યવાન પ્રતિજ્ઞા. This land is going to give for me. આ દેશ તે મને આપશે. Many moved from Haran to Canaan. જ્યારે તે હરાનથી કનાનમાં આવ્યો. So total contrast. અને બિલકુલ વિપરીત એવી જગ્યાઓ. Haran was barren and dry. હરાન ઉજ્જવળ અને સૂકો દેશ. No fruit also at all there. ત્યાં કોઈ ફળ નહીં. Nobody can live there. ત્યાં કોઈ જીવી શકે નહીં. But when he came to the land of Canaan. પણ જ્યારે તે કનાન દેશમાં આવ્યો. Oh, wherever he is putting his foot step. જ્યાં કંઈ પગલું ભરે. Seeing only fertility. ત્યાં જ ફળવંતા. Seeing only fruit there. ત્યાં ફળ હતા. Abundance of fruit is finding there. ત્યાં પુષ્કળ ફળ હતા. Oh, that was his experience. એ તેનો અનુભવ હતો. So when he looked at all that. એ બધું જોયા પછી. He was simply marveling perhaps. કદાચ તેને બહુ નવાઈ લાગતી હશે. What a beautiful place. કેટલી સુંદર જગ્યા. What a fertile place. કેવી ફળદ્રુપ જગ્યા. What a lovely place it is. કેટલી સુંદર જગ્યા. What a blessed place it is. એવું આશીર્વાદિત જગ્યા. The Lord knew that. પ્રભુ જાણતા હતા. The Lord knows our thoughts. પ્રભુ આપણા વિચારો જાણે છે. He also has his thoughts towards us. આપણા માટે એના પણ વિચારો છે. So he is speaking to Abraham. But Abraham ને કહે છે. Abraham. What are you looking at? તું શું જોઈ રહ્યો છે? Abraham would have said. Abrahamે કદાચ કહ્યું હશે. Lord, I am looking at this beautiful land. ઓ પ્રભુ આ કેટલો સરસ દેશ. Oh, do you like it? તને ગમ્યો? Yes, Lord, I just love it. હા પ્રભુ બહુ ગમ્યો. Oh, I would like to dwell here. મારે અહીં રહેવું છે. Abraham. Abraham. Not just you. ખાલી તું જ નહીં. For your seed I am going to. તારા સંતાનને પણ હું તે આપીશ. For me, Lord. For my seed you are going to give. મારા સંતાનને માટે આપશો. When he heard that. જ્યારે તેણે તે સાંભળ્યું. He built an altar. ત્યારે તેણે ત્યાં વેદી બાંધી. Why? કેમ? The Lord's word was precious to him. એને માટે પ્રભુનું વચન કિંમતી હતું. The Lord's promise was precious to him. એને માટે પ્રભુની પ્રતિજ્ઞા મૂલ્યવાન હતી. How many precious promises the Lord has given you and fulfilled in your life. કેટલી બધી મૂલ્યવાન પ્રતિજ્ઞાઓ દેવે તમને આપી છે અને તે તેણે પૂરી પણ કરી છે. For all that. પણ એ સર્વ માટે. Are you grateful to him? શું તમે એને આભારી છો? Are you thankful to him? શું તમે એનો આભાર માન્યો છે? Only then it may you can reveal, you can show to others that the Lord is precious to you. તો જ આપણે બીજાઓને દર્શાવી શકીએ છીએ કે પ્રભુ તમારા માટે મૂલ્યવાન છે. The Lord is not precious. જો પ્રભુ મૂલ્યવાન નથી. If you are a forgetter of the blessings and the promises that he has fulfilled in your life. તમે એને કરેલા ઉપકારો અને એને આપેલી પ્રતિજ્ઞાઓ જે એને પૂરી કરી એ બધું ભૂલી ગયા હોય એવા હો. You will not be a builder of altar. તો તમે વેદી નહીં બાંધો. You will not be a worshipper. તમે ભજન નહીં કરો. The Lord is really precious to you. પ્રભુ જો તમારા માટે વાસ્તવમાં મૂલ્યવાન હશે. You will be a worshipper of the Lord. તો તમે પ્રભુનું ભજન કરનાર બનશો. Abel was a worshipper. હાબેલ ઉપાસક હતો. Noah was a worshipper. નો ઉપાસક હતો. Abraham also was a worshipper. ઇબ્રાહીમ પણ ઉપાસક હતો. What type of worshipper are you? તમે કેવા ઉપાસક છો? Oh, by your worship, others will know how precious the Lord is to you. અને તમે કેવા ઉપાસક છો એ તમારા ભજન દ્વારા બીજા જાણી શકશે. May the Lord give us the grace to show this attitude in our lives. આપણા જીવનમાં વલણ પ્રગટ કરવા પ્રભુ આપણી સહાય કરો. And to them that believe. અને તમે વિશ્વાસ કરનારાઓને સારું તે મૂલ્યવાન છે. How precious is our Lord? આપણો પ્રભુ આપણે માટે કેટલો મૂલ્યવાન. How do we show that? કઈ રીતે આપણે દર્શાવીએ? By our attitude of worship and gratitude to him.
અને પ્રભુ પ્રત્યે આપણું આભારીપણું અને આપણું ભજન. મે ધ લોર્ડ ગિવ અસ ધ ગ્રેસ ટુ હેવ ધીસ એટીટ્યુડ. પ્રભુ આપણને કૃપા આપે કે આપણું વલણ પણ આવું જ હોય. બાય ધીસ એટીટ્યુડ અલોન ધ લોર્ડ વિલ બી પ્લીઝ્ડ. અને આવા વલણથી પ્રભુ પ્રસન્ન થશે. હી વિલ બી સેટિસ્ફાઈડ. તેમને સંતોષ થશે. હી વિલ બી ઓનર્ડ. તેમને સન્માન મળશે. એન્ડ હી અલોન વિલ બી ગ્લોરીફાઈડ. અને તેમને એકલાને માન મળશે. શેલ વી પ્રે? પ્રાર્થના કરીએ.